हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત હશો। તો આપણે ડિપ્લોમા સેમેસ્ટર 1 મેથેમેટિક્સ આપણે સ્ટાર્ટ કર્યું હતું, બરાબર। આની પહેલા આપણે ચાર લેક્ચર આપણે મેથેમેટિક્સ ના ચેપ્ટર નંબર 1 ના આપણે બનાવ્યું હતા, ઓકે। એમાં આપણે ચેપ્ટર નંબર 1 ડિટરમિનેન્ટ અને ફંક્શન આપણે શરૂઆત કરી હતી, બરાબર। ચાર લેક્ચર ની અંદર તમે જુઓ તો કે આપણે દ્વિહાર નિશ્ચયક, બરાબર, એટલે સેકન્ડ ઓર્ડર ડિટરમિનેન્ટ અને થર્ડ ઓર્ડર ડિટરમિનેન્ટ એટલે કે ત્રિહાર નિશ્ચયક એ જોયું હતું અને એના અમુક એક્ઝામ્પલ જોયા હતા। હવે આ લેક્ચર્સ ની અંદર આપણે વધારે અમુક બે ચાર એક્ઝામ્પલ જોઈએ, બરાબર। આ તમે જુઓ તો કે આપણે GTU ની અંદર પૂછાયેલો દાખલો છે, માર્ચ 2022 માં પૂછાયેલો દાખલો છે, બરાબર। એટલે હમણાં જે છેલ્લી પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે। રકમ તમને આપેલી છે x 2 2 અને 2 એટલે 3/3 નું આપણું નિશ્ચયક છે, બરાબર। 3/3 ડિટરમિનન્ટ છે। x 2 2 અને 2 -1 x અને -2 2 0 અને 4, બરાબર। 2 0 અને 4। હવે અહીંયા એના બરાબર તમને નિશ્ચયકનું મૂલ્ય આપી દીધું છે 0। આપણે x ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, બરાબર। હવે જે x છે, x ની વેલ્યુ આપણે ખાલી ફાઇન્ડ કરવાની છે। હવે અહીંયા તમારે આમ કાઈ ચિંતા કરવા જેવી જરૂર નથી, બરાબર। ખાલી એક સિમ્પલ છે, આપણે જે મેથડ શીખ્યા છે ને, બરાબર, એ મેથડને આપણે ફોલો કરવાની છે, એટલે x ની વેલ્યુ આપણને આપોઆપ મળી જશે, બરાબર। હવે અહીંયા તમે જુઓ તો કે સૌથી પહેલા આપણે ખબર છે કે ભાઈ કોઈ પણ એક રો ને આપણે રેફરન્સ તરીકે લઈ લેવાની છે, બરાબર। રો લ્યો અથવા કોલમ લ્યો, તમને જે ઠીક લાગે એ પ્રમાણે તમે રેફરન્સ લ્યો। આપણે પહેલા નંબરની રો ને આપણે રેફરન્સ લઈએ છીએ એટલે એની નિશાની થશે પ્લસ માઈનસ પ્લસ। આ તમને આઈડિયા હશે ત્રિહાર નિશ્ચયકના આગલા લેક્ચર્સ ની અંદર મેં તમને બધું વ્યવસ્થિત રીતે સમજાવ્યું, બરાબર। ત્યાર પછી આપણે શું કરવાનું છે તો કે x 2 લેવાના છે, બરાબર। x 2 અને 2/2 નું આપણે પાછું ડિટરમિનન્ટ બનાવવાનું છે, બરાબર। હવે અહીંયા આપણે શું કરવાનું, સિમ્પલ વસ્તુ છે, આપણે પહેલી રો ને પહેલી કોલમ ને ઢાંકી દેવાની છે। તો આપણને અહીંયા શું મળ્યું તો કે x 2 0 અને 4, બરાબર। આ પહેલું આપણને એક નિશ્ચયક મળી ગયું, ડન। આ એક પહેલું સ્ટેપ થયું, એટલે x 2 લીધા તમે, પછી આપણે પહેલી રો પહેલી કોલમ ઢાંકી દીધી, એટલે શું મળ્યું x 2 0 અને 4 જે દેખાય અહીંયા લખી દો। હવે અહીંયા તો પ્લસ ની નિશાની એટલે લખવાની જરૂર નથી, અહીંયા આવશે માઈનસ। હવે આપણે 2 ને લેવાના છે, બરાબર, 2। ત્યાર પછી સેમ એઝ ઇટ ઇઝ પહેલી રો અને બીજી કોલમ ને ઢાંકી દો। હવે શું દેખાય છે તમને તો કે અહીંયા બાજુમાં પાછું દ્વિહાર નિશ્ચયક એટલે -1 -2 2 અને 4, ઓકે। -1 -2 2 અને 4 અને ત્રીજા નંબરમાં પ્લસ ની નિશાની, અહીંયા પ્લસ ની નિશાની એટલે અહીંયા પ્લસ ની નિશાની આવશે, બરાબર। પ્લસ પહેલી રો અને છેલ્લી કોલમ ને ઢાંકી દો, તો -1 x 2 અને 0। તો અહીંયા આવશે પહેલા 2 લેવાના છે અને ત્યાર પછી -1 x 2 અને 0 આખાય બરાબર 0 છે, બરાબર। આખા બરાબર આપણને મૂલ્ય તો આપી દીધું છે, ડિટરમિનન્ટ આપણને આપી દીધું છે 0, બરાબર। આ પહેલું સ્ટેપ તમારું અહીંયા ક્લિયર થઈ ગયું। એટલે આપણે પહેલા શું કર્યું, 3/3 માંથી 2/2 માં આવી ગયા, બરાબર। સૌથી પહેલા શું કર્યું તો કે પહેલી રો ને આપણે રેફરન્સ લઈ લીધી છે x 2। હવે આપણે પહેલી રો પહેલી કોલમ ને ઢાંકી દો, જે દેખાય એ 2/2 માં લખી નાખો। પછી 2 ને 2 લીધા છે, -2 આવશે, બરાબર। પહેલી રો બીજી કોલમ, પછી સેમ એઝ ઇટ ઇઝ 2 અને પહેલી રો ત્રીજી કોલમ। રેફરન્સ તમને મેં આની પહેલાના લેક્ચરમાં લીધું હતું, તમે આ છેલ્લી રો લઈ શકો છો, બીજી રો લઈ શકો છો, કોલમ લઈ શકો છો, એઝ ઇટ ઇઝ તમને જે ઠીક લાગે। ઓવરઓલ તમે જુઓ તો કે 6 મેથડ થી એક ને એક દાખલો થાય, બરાબર। હવે આપણે શું કરવાનું તો સિમ્પલ છે કે આપણે, બરાબર, આનો આપણે 2/2 ડિટરમિનન્ટ નો આપણે વેલ્યુ ફાઇન્ડ કરવાની છે। તો તમને આઈડિયા છે જ, બરાબર, કે અગ્ર વિકર્ણનો ગુણાકાર માઈનસ પ્રતિ વિકર્ણનો ગુણાકાર, બરાબર। તો કે અહીંયા થશે x 2 એમમ આવશે, એટલે અહીંયા થઈ જશે 4x -0 0 ગુણ્યા -2 એટલે એ તો 0 થઈ જશે, બરાબર। એટલે 4x -0 આ લખવાની જરૂર નથી, પણ અત્યારે તમને સમજાવવા માટે લખું છું, બરાબર। ત્યાર પછી -2 કૌંસમાં 4 2 4 1 4 એટલે -4 પછી માઈનસ, જો ખાસ યાદ રાખજો -4 પછી માઈનસ ની નિશાની, છોકરાઓને બહુ ભૂલ પડે છે। -4 પછી માઈનસ નિશાની 2 ગુણ્યા -2 એટલે -4 એટલે અહીંયા આવશે ખરેખર -4, ખાસ ધ્યાન રાખજો। 2 ગુણ્યા -2 એટલે -4, આ માઈનસ ની નિશાની આપડા જે સૂત્ર છે નિયમ મુજબ લીધેલી છે, બરાબર। અહીંયા 4 ગુણ્યા -1 કરશો એટલે -4 પછી માઈનસ પછી -4 પાછા, ડન। પ્લસ 2 કૌંસમાં 0 ગુણ્યા -1 એટલે એ 0 થઈ જશે, માઈનસ 2x 2 ગુણ્યા x એટલે 2x એના બરાબર 0। બીજા નંબરનું સ્ટેપ થઈ ગયું। હવે ત્રીજા નંબરનું સ્ટેપ, જો 4x - 0 કરશો એટલે 4x વધશે, એનો ગુણાકાર આની હારે કરો, આ બેયનો ગુણાકાર, બરાબર। મતલબ કે 4 નો ગુણાકાર x - x આવે ને 2x આવે, તો કે 4x²
x નો ગુણાકાર 4x સાથે કરશો એટલે 4x² થઈ જશે માઈનસ 4 દુ ને 4x નો ગુણાકાર 2 આવે એટલે 4 દુ ને 8x ક્લિયર માઈનસ 8x ડન હવે અહીંયા માઈનસ તમે કરશો અહીંયા તમે જુઓ સાઈડમાં આપણે કરી લઈએ -4 -4 એટલે -4 માઈનસ માઈનસ +4 થઈ જશે એટલે 0 થઈ ગયા તો આ આખું ટર્મ 0 એને ગુણ્યા 2 એટલે અહીંયા 0 આવી જશે બરાબર -4 +4 એટલે 0 0 ગુણ્યા 2 કરશો એટલે ઈ તો 0 જ આવી જવાના છે ડન પ્લસ 0 2x 0 2x એટલે -2x બરાબર એને ગુણ્યા 2x એટલે શું થઈ જશે તો કે -4x = 0 ડન હવે અહીંયા તમે જુઓ તો કે આપણી પાસે શું રહ્યું 4x² - 8x - 4x = 0 તો 4x² - 8 ને 4 12x એના બરાબર 0 બરાબર 8 ને 4 12 થઈ જશે -8 -4 એટલે ઓછો ઓછો વધતા એટલે -12 બરાબર હવે આમાંથી કોમન શું નીકળે છે તો કે 4x છે ઈ કોમન નીકળે છે 4x ને તમે કોમન કાઢી લો તો 4x બરાબર તમે કોમન કાઢો છો બરાબર તો અહીંયા શું રહેશે x - 3 રહેશે x - 3 3 ચોક 12 બરાબર છે ઓકે = 0 ડન હવે અહીંયા તમે જુઓ તો કે આપણી પાસે બે વેલ્યુ મળે છે x - 3 બરાબર એટલે અહીંયા આપણે x - 3 4x રહેશે 4x ને તમે કોમન કાઢો છો એટલે x - 3 રહેશે તો 4x એટલે અહીંયા આપણને શું મળ્યું 4x કૌંસમાં x - 3 બરાબર 0 મળ્યા બરાબર હવે આપણે અહીંયા જો બે વર્ષ તમને અહીંથી બે વેલ્યુ મળે છે ઓકે 4x આ આખું ટર્મ છે ને ઈ 0 ના છેદમાં જવા દે તો 4x બરાબર તમને શું મળશે 0 મળશે બરાબર તો x બરાબર 0 ના છેદમાં 4 તો x બરાબર પહેલી વેલ્યુ શું મળી 0 ડન બીજી વેલ્યુ લઈએ તો કે અહીંયા 4x કૌંસમાં x - 3 છે તો 4x ને 0 ના છેદમાં જવા દે તો x - 3 બરાબર 0 બરાબર કારણ કે 0 ના છેદમાં જશે તો એ તો 0 થઈ જશે તો x બરાબર તમને વેલ્યુ શું મળશે 3 આ -3 છે સામેની બાજુ જશે તો 3 થઈ જશે બરાબર એટલે હવે x ની આપણને બે વેલ્યુ મળી કાં તો 0 હશે કાં તો 3 હશે બરાબર અહીંયા આ દાખલો આપણો કમ્પ્લીટ થાય છે ઓકે ફ્રેન્ડ્સ ખાસ તમારા મગજમાં રાખવાનું છે કે ક્યાંય તમારી છે ને કેલ્ક્યુલેશન મિસ્ટેક ન થાય જો આવી દિશાની વાળી છે તો ન સમજાય તો તમારે આવું લખી લેવાનું છે એટલે તમને પ્રોબ્લેમ ના આવે એક એક સ્ટેપ વ્યવસ્થિત રીતે તમારે કરવાના છે બરાબર એટલે તમને ક્યાંય પ્રોબ્લેમ ના આવે 4x - 0 એટલે અહીંયા ડાયરેક્ટ તમને x ની 0 વેલ્યુ મળી છે ને x ની 3 વેલ્યુ મળી છે પાછું એક વખત જોઈ લઈએ બરાબર આ તમને રકમ આપેલી છે સૌથી પહેલા આપણે પહેલી રો ને છે ને અહીં આપણે રેફરન્સ તરીકે લઈ છે x - 2 તો પહેલી રો પહેલી કોલમ ઢાંકતા આપણને શું મળશે x - 2 0 અને 4 આ દ્વિઆહાર નિશ્ચયક થયું બરાબર પછી માઈનસ ની નિશાની લેવાની છે માઈનસ ની નિશાની પછી અહીંયા 2 ને રેફરન્સ લેશું એટલે 2 પછી અહીંયા શું હશે -1 -2 2 અને 4 ઈ દ્વિઆહાર નિશ્ચયકમાં લખ્યા +2 બરાબર હવે અહીંયા શું રહેશે તો કે અહીંયા આપણે પહેલી રો છેલ્લી કોલમ એટલે -1 x 2 અને 0 આપણે અહીંયા લખ્યા એના બરાબર 0 તમને મૂલ્ય આપેલું છે ઓકે હવે તો કે સેમ એઝ ઇટ ઇઝ x - 2 અને 4 અહીંયા આપણે આનો પ્રતિવિકર આપણે અગ્ર વિકર્ણનો ગુણાકાર માઈનસ પ્રતિવિકર્ણનો ગુણાકાર બરાબર એટલે 4x - 0 થશે સેમ એઝ ઇટ ઇઝ અહીંયા -2 -4 -4 થશે બરાબર નિશાનીમાં ખાસ ધ્યાન રાખો +2 કૌંસમાં 0 - 2x થશે = 0 આનો તમે ફાઇનલ ગુણાકાર કરશો એટલે તમને શું મળશે 4x² - 8x - 4x = 0 હવે આમાંથી 8 વત્તા માઈનસ મતલબ -8 - 4 એટલે -12 થઈ ગયા 4x² - 12x એટલે શું થઈ જશે આમાંથી 4x કોમન નીકળી જશે તો 4x = x - 3 = 0 હવે આમાંથી એક ને 0 ના છેદમાં જવા દો તો 4x = 0 એટલે 0 ના છેદમાં x - 3 થઈ ગયા એટલે તો 0 થઈ ગયું તો x ની વેલ્યુ તમને મળશે 0 અને જો તમે 4x ને છેદમાં જવા દેશો તો x - 3 = 0 તો x બરાબર તમને 3 મળશે ઓકે સાવ સિમ્પલ દાખલો છે માર્ચ 2022 માં પૂછાયેલો દાખલો છે તમે વ્યવસ્થિત રીતે નોટ્સ કરજો સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો ઓકે નેક્સ્ટ આવો બીજો ઉદાહરણ જોઈએ